બેની YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિષય ગુજરાતી લેક્ચર નંબર 21 પાઠ 9 પાઠ। વિદ્યાર્થી મિત્રો, આ પાઠની શરૂઆત આપણે ગયા બે લેક્ચરમાં કરેલી હતી। આજે આ પાઠમાં આગળ શું આવે છે તે હું તમને સમજાવીશ। શિયાળામાં હોતું હતું કે આટા પાટા રમીને કકડતી ઠંડીમાં ઉડાડી શિયાળો હોય એવા સમયે ભાદરમાં છોકરાઓ ઊંધું તો કબડ્ડીની રમત રમે છે, આટા પાટા જેવી રમત રમે છે અને ઠંડી ઉડાડે છે। આંબલી પીપળી રમીએ, આંબલી પીપળીના ઝાડમાં ઝાડ હોય ત્યાં આંબલી પીપળી જેવી રમત પણ છોકરાઓ રમતા હોય છે। વડની વડવાયોના હિંચકા બનાવીએ, છોકરાઓ વડની વડવાયો જે હોય એના હિંચકા પણ બનાવીને હિંચકતા હોય છે। પડીએ આખડીએ, ઊભા થઈએ, લંગડાઈએ, લડાઈએ, એકબીજાના કપડા ફાડીએ એવા સમયે છોકરાઓ રમત રમતા પડે આખડે છે, લાગે છે, લંગડા ચાલે છે અને એકબીજાના કપડા પણ ફાડે છે। એ સુધી રમત રમતા હોય છે। માથામાં રેતી ભરાય, રોતા રોતા ગળાગાળી કરીએ, માથામાં રેતી ભરાઈ જાય એવી નિગામથી છોકરાઓ કરે રમે ગળાગાળી, મતલબ કે ખરાબ શબ્દ પણ એવો છોકરાઓ બોલતા હોય છે। સામ સામા પથરા મારીએ, છોકરાઓ એ હદ સુધી એ રમત રમતા હોય છે કે એકબીજાને સામસામા પથ્થર પણ મારતા હોય છે। લોહી લોહાણે તોય થોડી વાર પછી બધું જ ભૂલીને ભેગા મળીને રમવા માંડે। આટલી બધી તોફાન મસ્તી કરે, આટલા બધા જે ઝઘડો ઘણો બધો થયો હોય કે ખરાબ શબ્દ બોલ્યા હોય, છોકરાઓ એકબીજાને પાળા પણ માર્યા હોય અને લોહી લોહાટ થઈ ગયા હોય, છતાં પણ થોડી વાર પછી છોકરાઓ પાછા ભેગા થઈને રમવા માંડે છે। બે ઘડીના ઝઘડા ફરી એના એ, ન ફરિયાદ કે ન ફાંદો, જીવો મારા ભાઈ મસ્તીમાં આનંદમાં। બે ઘડીના ઝઘડા કે થોડીક જ વારનો ઝઘડો હોય ત્યાર પછી એ ઝઘડા પાછા એ ભૂલી જાય છે, ફરી એના એ નહીં કોઈને રોષ કે નહીં કોઈ માટેનો કે આની સાથે હું નહીં બોલું કે આની સાથે નહીં બોલું કે ફંદા કે કોઈની ફરિયાદ પણ કોઈને કરવા જાય અને મસ્તીમાં છોકરાઓ જીવતા હોય છે। મજા તો આવે ઉનાળામાં, શાળાનો સમય સવારનો હોય, 11 વાગે 9 વાગે એ ઘર ભેગા થઈ જઈએ। એવી મજા તો છોકરાઓને ક્યારે આવે તો કે ઉનાળામાં આવે, જ્યારે સવારનો સમય હોય 11 વાગે કે 9 વાગે ત્યારે છોકરાઓ ભેગા થઈ જાય। ખાઈ પી શું કરીએ, બપોરે ખેતરમાં ભાત લઈને ના છૂટકે બળબડતા બપોરમાં ડુંગરાની ઘરમાં ગાય લેતા અડવાણા પગે દાસતા જવાનું। હવે ના છૂટકે હાથું લઈને ખેતરે જવાનું, ગોદરાની મતલબ કે પાદરની રેતીની ગરમ ભરાડ છે એ પગમાં આવે, છતાં પણ હાથું લઈને જવું પડતું હતું। ત્યારે તો ચપ્પલ બૂટ કે સેન્ડલ સપનામાં જ પણ જોયા ન હતા। એવા સમયમાં છોકરાએ સેન્ડલ બૂટ કે ચપ્પલ છે એ સપનામાં છોકરાએ જોયા નહોતા, ઉઘાડા પગે લોકો જતા હતા। ઉનાળામાં ખેતરે જવાનું ન હોય તો અમને આનંદ થાય, એવા સમયે ઉનાળામાં ખેતરે જવાનું ન હોય ત્યારે છોકરાઓને ખૂબ જ આનંદ પડી જતો હતો। ગરમ લાઈ વાયરા વાતા હોય, લૂ ફૂંકાતી હોય તોય અમે છાંયડામાં ગોદરે રમતા હોય છે। ગરમ વાયરા એવા સમયમાં ઉનાળામાં ગરમ હવા આવતી હોય, લૂ લાગતી હોય, છતાં પણ છોકરાઓ ગોદરે જતા હતા। કોઈ બપોરે કે તડકો ન જુએ, રમવું એ જ અમારો મુદ્રાલેખ હતો। એવા સમયમાં છોકરાઓ ક્યારેક બપોરે તડકો હોય કે લૂ લાગે છે કે ગરમ હવા વહે છે એ કંઈ પણ જુએ નહીં અને છોકરાઓને ગોદરે રમવું એટલે રમવા સિવાય કઈ બીજી વાત જોવા મળતી નથી। ત્યાર પછી સાચા અર્થમાં ગોદરું તો ગરમ ઝરતી બપોરનું જ આખા ગામમાં ભોર બપોરે વગડેથી ગોદરે આવી ગયા હોય છે। હવે સાચો અર્થ ગોદરું તો કે ગરમ ઝરતી બપોરનું જ, એ બપોરના સમયમાં આખા ગામના જે ઢોર છે એ ચરીને પાછા ગોદરે આવીને બેઠા હોય છે। હવાડામાં પાણી પીને પીપળો લીંબડી એ વડલાના છાંયે બેઠા હાંસતા હોય છે। હવાડામાં જ્યાં ગાયોને પાણી પીવા માટે મોટું કૂટ બનાવવામાં આવે છે એને હવાડો કહેવામાં આવે છે। તો એવા સમયે હવાડામાં પાણી પીએ અને ગાય અને ભેંસ જે ઢોર છે એ વાગડતા હોય છે। કેટલાક તો સામે શિંગડા ભરાવીને બાકડતા હોય છે। હવે કેટલાક ઢોર છે એ સામસામા શિંગડા ભરાવી અને બાંધતા પણ જોવા મળે છે।
ગોવાળિયા ખાવા માટે ઘેર જાય ત્યારે અમે બેઠેલી ભેંસની પીઠ પલાળીને રાજાના ઠાઠથી ડોલતા હોય છે. હવે એવા સમયે ગોવાળિયાઓ બપોર સમયે જે જમવાનું લેવા એના ઘરે જતા હોય છે ત્યારે આ છોકરાઓ ભેંસ ઉપર બેસી અને રાજાની જેમ સવારી કરતા જોવા મળે છે. જાય ત્યાં તો બેસીને છે રાજાની ઠાઠથી ડોલતા હોય છે. રાજા જેમ બેસે એ રીતે પણ ડોલતા જોવા મળે છે. ભેંસની સવારી કરવી એ પણ એક લાહો છે. ભેંસની સવારી કરવી પણ છોકરાઓ એ સમયે કહેતા એ લાહો કહેવામાં આવે છે. એક જાતનો અલગ જ અનુભવ જોવા મળે છે. કોઈ પૂછડું વીંજે પણ અમે તો વગડાના વને છીએ. કોઈ પૂછડું વીંજે કોઈ છે એ પૂછડું ફેરવી અને કરતા હોય પણ આ છોકરા તો વગડાના વને જેવા છે. બપોરે તો ગોંદરે અમે જ ગોવાળિયા ગોકુળ ગામ. બપોરના સમયે ગોંદરું જે છે એ ગોવાળિયા હોય અને ગોકુળિયું ગામ હોય એવું વાતાવરણ આખું ગોંદરું માથું ફરીએ પરસેવાથી નહીં. આખું ગોંદરું ફરી વળે અને માથું ફરે એવો તડકો હોય છતાં પણ એ લોકો ત્યાં જમતા હોય છે અને પરસેવે રેડઝૂડ જોવા મળે છે. ઉનાળાની અજવાળી રાત હોય અમે આખો દિવસ ગરમીથી ઉકળ્યા હોય રાતે ખાધું ન ખાધું અને ગોંદરે પહોંચી જતા. ઉનાળાની અજવાળી રાત અજવાળાના દિવસો જે હોય પૂનમની અજવાળાના દિવસો આવતા હોય એવા સમયે છોકરાઓ ખાધું ન ખાધું અને રાત્રે સીધા ગોંદરે પહોંચી જતા હતા. ગોંદરે રમવા જવાની જરૂરી તાલાવેલી થાય. થોડો સમય મળ્યો નથી કે દોડતા પહોંચે. ગોંદરે રમવાની રાતના સમયમાં ટાઢો વાયરો વાતો હોય ઠંડો પવન આવતો હોય એવા સમયે ગોંદરે રમવાની છોકરાઓને મજા આવે છે. થોડો સમય મળ્યો ન મળ્યો તરત ગોંદરે જતા રહેતા. ભલે પાછળ અમારા નામની બુમાબુમ થતી હોય મોડી રાતે રેતી ઠરી ત્યારે ભલે છોકરાને એ દોડતો છોકરો જાય અને એની પાછળ એના નામની બુમાબુમ થતી કે ભાઈ તું જામાં તો જામાં છતાં પણ એ છોકરા જતા રહીએ. અમે રેતીમાં આરોપી ઠંડી રેતી રાતના સમયે રેતી છે એ ઠરી જતી હોય છે અને ઠંડી રેતીમાં આ છોકરાઓ આરોપતા જોવા મળે છે. અમને રેત વહાલી લાગી. મોડી રાત સુધી ઘેર જવાની ઈચ્છા જ ન થાય. રેતી છે એ ઠંડી લાગે અને વહાલી છોકરાઓને રેતી બહુ જ ગમે. તો કે છોકરાઓને આ રેતી વહાલી લાગે છે અને મોડી રાત સુધી ઘરે જવાનું મન ન થાય. કોઈને કોઈ હાથમાં સોટી લઈને અમને બોલાવવા આવે. મારવું અને માર ખાવો એ અમારો તો કુદરતી ક્રમ હતો. આ છોકરાઓ અને સોટી લઈને કોઈ ઘરેથી બોલાવવા આવે. આ છોકરાઓનો નિયમ શું? માર ખાવો અને એકબીજાને મારો. એ એક જાતનો એનો ક્રમ બની ગયેલો હતો. ક્યારેક તો ઠંડી રેતીમાં ઘસઘસતા ઊંઘી ગયા હોય તો અમારું આવી જ બને. એવા સમયે ઠંડી રેતી હોય રાતનો ઠંડો પવન વાતો હોય ત્યારે છોકરાઓ ઠંડી રેતીમાં સૂઈ ગયા હોય ત્યારે તો ઘરના એને મારે અથવા તો એનું આવી જ બને. ચાંદામાં ચળકતી રેતીને માણવાનો પણ એક આનંદ હોય છે. ચાંદાના અંધાસમાં ચંદ્રમાને જ્યારે અંધાસ આવતો હોય એવા સમયે રેતીને માણવાનો મતલબ કે એમાં બેસવાનો એક અલગ જ આનંદ જોવા મળે છે. પહેરણ કાઢી હાથ પહોળા કરી ગોંદરાને માપતા આરામથી પડ્યા હોય છે. પહેરણ કાઢી કે શર્ટ કે જે કંઈ પહેરેલું હોય એ કાઢી અને થોડા હાથ કરી જેમ ગોંદરાને માપતા હોય છોકરા એવું દ્રશ્ય જોવા મળે છે અને એ અલગ જ દ્રશ્ય હોય છે. ગોંદરું તો અમારે એર કન્ડિશન મારા માથામાં હજુ પણ ગોંદરાની રેતી ભરાયેલી છે. આ છોકરા માટે ગોંદરું છે એર કન્ડિશન જેવું લાગતું અને અત્યારે લેખક એમ કહે છે હજી પણ એ રેતી મારા માથામાં ભરાઈ ગઈ હોય એવું લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો આ પાઠનો આગળનો જે ભાગ છે એ હું તમને નેક્સ્ટ લેક્ચરમાં કહીશ. નમસ્તે.